Welcome back once again. I'm your Darshan and welcome to my little kitchen. That is Darshan's little kitchen. ફ્રેન્ડ્સ આજે આપણે અતિ ક્વિક રેસીપી બનાવીશું. વિધિન 1 મિનિટમાં ખરેખર બની જાય, નો કુકિંગ એવી છે, પ્રોવાઇડેડ તમારા ઇન્ગ્રીડિયન્ટ્સ ઘરે રેડી હોય. તો ઉનાળામાં તમે ફ્રૂટ પંચ પીઓ, બહુ મજા આવશે ફ્રેન્ડ્સ. આપણે ખબર છે વેડિંગ રિસેપ્શન અથવા વેડિંગમાં જાય છે ત્યારે ફ્રૂટ પંચ આપણને આપે છે સ્ટાર્ટરમાં. તો આપણે એ બનાવીશું. એમાં તો ખૂબ જ સ્વીટ હોય છે ને ઘરે આવીને પછી બહુ શરદી થઈ જાય છે એવું બનાવે છે લોકો, એટલે ઇન્ગ્રીડિયન્ટ્સ નાખે છે. ને આપણે સામાન્ય નાખીશું કે જેથી બહુ એટલો પ્રોબ્લેમ બી ના થાય અને એવું સ્વીટ બી નહીં બનાવીએ. તો ચલો, મારા તો જો ફ્રૂટ પંચ અહીંયા રેડી છે. મેં ફ્રૂટ પંચ શોર્ટ્સ બી બનાવેલા છે અને એક ફૂલ ગ્લાસ બી છે. તમને જે મજા આવે એ તમે એ કરજો. વિધિન 1 મિનિટમાં બની જશે ફ્રેન્ડ્સ. તો ચાલો હવે ક્વિક રેસીપી જોઈએ. સો ફ્રેન્ડ્સ, આપણું ખૂબ જ ક્વિક ફ્રૂટ પંચ બનાવવા માટે આપણે આટલા જ ઇન્ગ્રીડિયન્ટ્સની જરૂર પડશે. તો અહીંયા ફ્રેશ ક્રીમ લીધેલું છે, કોકોનટ મિલ્ક છે અને મિક્સ ફ્રૂટ જે આપણો જ્યુસ આવે છે રેડી એ છે. બિકોઝ આપણે આ ક્વિક એકદમ બનાવવાનું છે એટલે બધું આમાં રેડીમેડ જ લીધેલું છે. પ્લસ આપણે 2 થી 3 વેનીલા આઈસ્ક્રીમના સ્કૂપ એડ કરીશું અને શુગર જેટલી જરૂર પ્રમાણે એ રીતે એડ કરીશું. ઓકે, તો હવે પ્રોસેસ સ્ટાર્ટ કરીએ. તો સૌથી પહેલાં હું આમાં પાવડર શુગર એડ કરું છું. તો હું લગભગ 3 સ્પૂન જેટલી એડ કરીશ. અગેન તમારી મીઠાશ તમારા ઉપર છે કેટલી નાખવી છે. તમે શુગર સિરપ બી એડ કરી શકો છો, કોઈ પ્રોબ્લેમ નથી. હવે મિક્સ ફ્રૂટ જ્યુસ. બહાર જનરલી મિક્સ ફ્રૂટ જ્યુસ આવી રીતનો જ હોય છે. ત્યાં ફ્રેશ એ લોકો યુઝ નથી કરતા, આપણે જે સાદી વગેરેમાં આપણે જે જોઈએ છે. પછી કોકોનટ મિલ્ક, ફ્રેશ ક્રીમ. ફ્રેન્ડ્સ, ઘણી જગ્યાએ ફેન્ટાનો બી યુઝ થતો હોય છે, જે ફેન્ટા અથવા મિરિન્ડા જે ઓરેન્જ ફ્લેવરની આવે છે, તો એ તમે તમારી રીતે જોઈ લેજો. અને વેનીલા આઈસ્ક્રીમ. વેનીલા આઈસ્ક્રીમ નાખવો ખૂબ જરૂરી છે ફ્રેન્ડ, અને વેનીલા જ તમે એડ કરજો. તો હું લગભગ 2 થી 3 સ્કૂપ જેટલો હું એડ કરી દઉં છું. આમાં એડિશનલ બરફ નથી નાખવાનો, કારણ કે દરેક વસ્તુ આપણે એકદમ ફ્રીઝ કોલ્ડ છે, ચિલ્ડ આપણે લેવાની છે. ઓકે, અને હવે આપણે બસ ક્વિકલી બધું whip કરી લઈશું. તો ફ્રેન્ડ્સ, આપણું ખૂબ જ ટેસ્ટી અને એકદમ જો વિધિન 1 મિનિટમાં બની ગયેલું ફ્રૂટ પંચ આપણું રેડી છે. તમે આ સ્ટેજ ઉપર થોડો તમે શુગર અને બધા તમે ઇન્ગ્રીડિયન્ટ્સ ચેક કરી લેજો. તમને એવું લાગે કે થોડું ક્રીમ ઓછું છે અથવા ફ્રૂટ જ્યુસ ઓછો છે તો તમે પાછું એડ કરી અને એકવાર વિસ્ક કરી લેજો. મારું કમ્પ્લીટલી રેડી છે, પરફેક્ટલી શુગર ને બધું. તો હવે આપણે સર્વ કરીશું. અને બસ ફ્રેન્ડ્સ, જો આવી રીતના એક ટોલ ગ્લાસમાં આપણે ડિરેક્ટલી સર્વ કરી દઈશું. Wow, friends, look at that. So have a look at this, friends. Within 1 મિનિટમાં નો કુકિંગ જો તમારી પાસે બધા ફ્રૂટ જ્યુસીસ બધું રેડી હશે તો આપણે ઇન્સ્ટન્ટ આવી રીતના બનાવી લીધેલું છે. મહેમાન આવે તો ફ્રેન્ડ્સ તમે ખરેખર આ બનાવજો, બધા બહુ રાજી થઈ જશે સિરિયસલી. મારી પાસે કંઈ અમ્બ્રેલા ને એવું નહોતું એટલે મેં નથી રાખ્યું, ખાલી ચેરીજ મેં મૂકેલી છે. તમે કોઈ બી એવું ફ્રૂટનું ગાર્નિશ ઉપર ડેફિનેટલી કરી શકો છો. તો બસ ફ્રેન્ડ્સ, હવે આપણું આ પીવા માટે કમ્પ્લીટલી રેડી છે. બહુ જ ટેમ્પટિંગ લાગે છે. જો આખો એક મોટો ગ્લાસ બી છે અને નાના નાના આવી રીતના શોર્ટ્સ બી બનાવેલા છે. તો તમારી ઘરે ઘણા બધા મહેમાન આવતા હોય તો તમે આને એઝ અ વેલકમ ડ્રિંક સર્વ કરી શકો છો. તો બધાને તમે આપી શકો અને બધા બહુ રાજી થશે. તો આઈ જસ્ટ કેનોટ વેઇટ. તો હું તો અત્યારે ટેસ્ટ બી કરી લઈશ. ખરેખર મસ્ત છે ફ્રેન્ડ્સ. શુગરી જરાય નથી કે આપણે જે બહાર જે પીએ છીએ એકદમ કેવું ખબર છે એકદમ ચાસણી જેવું હોય છે, એવું બી નથી. અને ટેસ્ટ બહુ મસ્ત આવે છે ફ્રેન્ડ્સ. તો આ ઉનાળામાં ફ્રેન્ડ્સ તમે આ ઘરે બનાવો અને બધાને પીવડાવો, વિધિન 1 મિનિટમાં બની જશે. સો થેન્ક્સ ફોર વોચિંગ. આમ યોર સાઇનિંગ ઓફ. બાય.